હાય ફ્રેન્ડ્સ, આજે જે અમે ગેમ રમવાના છીએ એ બ્રેન ટેસ્ટ છે. પણ મમ્મી, આ ગેમ કઈ છે? બ્રેન ટેસ્ટમાં દીકરા ઘણી બધી ગેમ આવે. આપણે આજે આ ગેમ રમવાના છીએ. અને આ 3 ફ્લેશ કાર્ડ છે અને આ કલરફુલ ઢાંકણા છે. જે તમે કલરફુલ પેપર પણ આપણે આમાં યુઝ કરી શકીએ. બ્રેન ટેસ્ટ ગેમ રમવાથી બાળકની માઇન્ડ ડેવલપિંગ થાય છે, થિંકિંગ લેવલ વધે છે, તેમજ ફોકસ લેવલ વધે છે. તો ચાલો આપણે ગેમ રમીએ. હાય ફ્રેન્ડ્સ, હાય ન્યુઝો. તારે ગેમ રમવું છે? હા, ચાલ આપણે રમીએ. ચાલ. આપણે હવે પેપર તૈયાર છે. આ ફ્લેશ કાર્ડ છે. ફ્લેશ કાર્ડમાં જોઈ બધા કલર વાઇઝ આપણે ઢાંકણા મૂકવાનું. ધારો કે અહીંયા રેડ કલર છે તો આ રેડ કલર, આ ઓરેન્જ કલર છે તો અહીંયા ઓરેન્જ કલર, અહીંયા ગ્રીન કલર છે તો ગ્રીન કલર. એવી રીતે આખું પેપર તૈયાર કરવાનું છે. આપણે એ ગેમ એક આખી કમ્પ્લીટ કરવાનું છે. ઓકે.